નંબર 1, જૂનું રજવાડી શહેર કયું છે? તો દેવગઢ બારિયા. દાહોદ જિલ્લાની રચના ક્યારે કરવામાં આવી હતી? 2 ઓક્ટોબર 1997માં. દાહોદ જિલ્લાની રચના કયા જિલ્લામાંથી કરવામાં આવી છે? તો પંચમહાલ જિલ્લામાંથી. 4, દાહોદ જિલ્લાની રચના કયા મુખ્યમંત્રીના સમયમાં કરવામાં આવી? શંકરસિંહ વાઘેલા. 5, દાહોદ જિલ્લામાં કયું અભયારણ્ય આવેલું છે? તો રતનમહાલ રીંછ અભયારણ્ય. ગોળ ગધેડાનો મેળો ક્યાં ભરાય છે? તો જેસાવાડા. ગાય ગોહરીનો મેળો ક્યાં ભરાય છે? તો ગરબાડા. દાહોદ જિલ્લાના પ્રાચીન નામ કયા છે? તો દધીપદ્ર અને દધીપુર. કયા મુગલ બાદશાહનો જન્મ દાહોદમાં થયો હતો? ઔરંગઝેબ. 10, દાહોદ કઈ નદીના કિનારે આવેલું છે? તો દુધીમતી. ગુજરાતમાં સૌપ્રથમ સૂર્યોદય થતો જિલ્લો કયો છે? તો દાહોદ. પ્રતિવર્ષ ગ્રામીણ ઓલિમ્પિકનું આયોજન કયા જિલ્લામાં થાય છે? તો દાહોદ. મધ્યપ્રદેશ અને રાજસ્થાન સાથે સરહદ બનાવતો જિલ્લો કયો છે? તો દાહોદ. મધ માટે જાણીતું ગંજેડા. ગુજરાતનો પૂર્વનો દરવાજો તરીકે કયો જિલ્લો જાણીતો છે? તો દાહોદ જિલ્લો. આંબલી 11રસનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? તો દાહોદ જિલ્લામાં. તમામ જિલ્લાના વન લાઇનર પ્રશ્નો તેમજ ઇતિહાસ, બંધારણ, કરંટ અફેર્સ, કમ્પ્યુટર આ બધા વિષયોના વિડીયો અમારી ચેનલ પર આવશે, માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નવા જિલ્લા સાથે. થેન્ક યુ.